આ સાથે જ આજે ફાર્મા સેક્ટર માટે થઈને ખાસ જે સમાચારો જે વિગતો આપણી સમક્ષ આવતી દેખાય છે એને લઈને આ આખા સેક્ટર ઉપર અને એક વર્ટિકલ ઉપર આપણને એક મેજર ઇમ્પેક્ટ આવતી જોવા મળશે. પહેલાં હું સમાચારો આપને જણાવી દઉં તો ખાસ કરીને ફાર્મા કંપનીઓને ચિંતા થઈ રહી છે અને એમાં પણ જે ખાસ કરીને એક્સપોર્ટ સાથે જોડાયેલી કંપનીઝ છે એમને કારણ કે જે ફ્રેટ કોસ્ટ છે એ આપણને ખાસી એવી વધતી જોવા મળી છે. જે વિગતો અહીંયા મળી રહી છે મુજબ ફ્રેટની અંદર લગભગ 300% સુધીના પ્રાઇસ રાઇઝ થતા જોવા મળ્યા છે. તો એ ફ્રન્ટ ઉપર ચર્ચા કરીશું. આપણી સાથે ચોઇસ ઇન્ડિયા એનાલિસ્ટ ફોરમ પારેખ જોડાઈ ગયા છે. ફોરમ, ગુડ આફ્ટરનૂન. શું વિગતો છે અત્યારે કારણ કે જે ફ્રેટના પ્રાઇઝીસ જે રીતના આપણે જોઈ રહ્યા છે 300% સુધીનો વધારો થયો છે તો એને લઈને આપણા ઘણા બધા જે ફાર્મા કંપનીઝ કે જેમને એક્સપોર્ટની અંદર સારું એવું આપણે માર્કેટની અંદર શેર ધરાવીએ છીએ ત્યાં ઇમ્પેક્ટ થતી દેખાઈ રહી છે. તો શું વિગતો છે ને કયા સ્ટોક્સ આને લઈને ઇમ્પેક્ટમાં આવતા દેખાઈ રહ્યા છે? Good afternoon, Vikram. આપણે જોયા છે કે ફ્રેટ ચાર્जेस have gone up, પણ એમાં પણ આ બે ટાઈપના છે. આઈ થિંક સી રૂટથી જે ફ્રેટ રેટ્સ છે એ થોડાક વધારે વધ્યા છે. એર રૂટથી આઈ થિંક ઇટ્સ ઇન્ક્રીઝ બાય 100% યર ઓન યર. પણ એમાં આપણે જોઈએ તો ઇટ વિલ પ્લે ધ બેઝ ઇફેક્ટ વિલ પ્લે આઉટ ઇન ધીસ. તો એટલે મને લાગે છે કે આનું ઇમ્પેક્ટ ધીસ કાઇન્ડ ઓફ freight hikes was there last quarter also, અને despite freight hikes આપણે જોયું તો gross profit અને EBITDA margin, gross margins બધા increase થઈ રહ્યા હતા despite having price erosions in the main market of US. તો મને લાગે છે કે this will continue even in Q2 અને definitely price erosion રહેશે. year on year આપણે probably result સારું નહીં આવી શકે, પણ ડેફિનેટલી ક્વાર્ટર એન્ડ ક્વાર્ટર બી એક્સપેક્ટિંગ કે સારું માર્જિન ઇન્ક્રીમેન્ટ થશે અને પ્રાઇસ એરોશન જે હશે એ થોડાક સ્ટેબલાઇઝ થયા હશે. એટલે એના લીધે જે બધી એક્સપોર્ટ ઓરિએન્ટેડ કંપનીઝ છે લાઈક લ્યુપિન, કેડિલા, સન ફાર્મા, એ બધા ફ્રોમ ધ ફોર્મ્યુલેશન સ્પેસ, ગ્લેનમાર્ક, એ બધા પર ઇમ્પેક્ટ થશે. પણ ડેફિનેટલી ઓન અ સિક્વન્શિયલ બેસિસ ઇટ વિલ નોટ બી ધેટ ઇમ્પેક્ટફુલ, કારણ કે ઓન અ યર ઓન બેસિસ આપણે જોશું કે લાસ્ટ યર લોકડાઉન હતું અને ફ્રેટ રેટ્સ એન્ડ એવરીથિંગ વોઝ લો, એટલે પ્રોબબ્લી અને યરલી બેસિસમાં આપણને મેસિવ ઇન્ક્રીમેન્ટ દેખાશે ઓન ધ એક્સપેન્સ સાઇડ. પણ મોસ્ટલી Q1માં જોયું તો આપણે રો મટીરિયલ એક્સપેન્સીસ વર ઓલમોસ્ટ 35 to 40% ઓફ ધ સેલ્સ, અને ધેરફોર એનથી મને લાગે છે વી હેવ પીક્ડ આઉટ, અને ધેરફોર હું સિક્વન્શિયલ બેસિસ પર જોવાનું આમાં રેકમેન્ડ કરીશ for margin increment. So and we also have wave 3 ahead of us, so atle I think pharma mante good times are here. Probably we will see demand for Fabiflu, Remdesivir, all these kind of medicines. Ena lidhe Glenmark, Dr. Reddy's, all these stocks are likely to go up, and definitely je pan price hike che that would because of the freight expense and all, it would be passed on to the customers. So I think it is a nullified effect અને એમાં એટલો બધો ઇમ્પેક્ટ નહીં આવી શકે. મેનેજમેન્ટ પણ અત્યારના they are not very worried about the freight rates. They were not even worried during Q1, અને therefore મને લાગે છે કે this is a negligible impact, અને therefore જે સારા ફંડામેન્ટલ સ્ટોક્સ છે જેના રિઝલ્ટ સારા આવ્યા છે, ફોર એક્ઝામ્પલ સન ફાર્મા છે and Glenmark, these kind of stocks would continue to do good, and definitely API section of the pharma basket ma ama impact nahi these because not many pharma ફોરમ આમાં companies export via sea. So એટલે મને લાગે છે overall it will not have a impact on the ઓકે ફોરમ આમાં બીજું એક એડ કરવા માંગીશ અને જાણવા માંગીશ, કારણ કે તમે જો યુએસમાં સૌથી વધારે આપણે એક્સપોર્ટ અહીંયા જોઈ રહ્યા છે, એર એક્સપોર્ટ થાય છે અને ત્યાં પણ ખાસો મોટો વધારો છે. જે રીતે તમે પણ કહી રહ્યા છો કે કંપનીએ પાસ ઓન કરી છે એ પ્રાઇસ હાઇક, પણ તમને ખ્યાલ છે કે પ્રાઇઝીસને લઈને યુએસમાં ઓલરેડી ઘણા કહી શકાય ને મતાંતર છે ને કદાચ ત્યાં એક કેપ લાગી શકે તો પછી કંપનીને જ બેર કરવું પડશે. તો શું ત્યારે કોઈ પ્રોબ્લેમ નડી શકે એવી કોઈ કંપની તમારા રડારમાં કે આ એક ઓવરહેંગ જે એમના પર હોય? So price hike, if they are expecting this kind of increase in the freight cost, તો એ લોકો
પછી ઇન્ક્રીઝ કરી શકે છે અને ડેફિનેટલી યુએસમાં ડેલ્ટા વેરિયન્ટના લીધે દેર ઇઝ મેસિવ વોલ્યુમ એ લોકોને ગેઇન થયું હશે. સો આઈ ડોન્ટ થિંક સો પ્રોબેબલી વધારે એ લોકોએ પ્રાઇસ હાઇક પણ પાસ ઓન કર્યું હશે. પણ ઓવરઓલ મને લાગે છે કે જે યર ઓન યર બેસિસ પરની જે ગ્રોસ માર્જિન હશે એ ડેફિનેટલી ડિક્રીઝ થશે. પણ ઓવરઓલ એનું સિક્વન્શિયલ બેસિસ પર પ્રોબેબલી ઇટ માઇટ ગો અપ. So it remains like a wait and watch thing. But અત્યારના management and all are not very fearful of the freight rates going up. કારણ કે many people send via air cargo rather than the sea route. So that is one of the things I would like to say. And definitely જે બધા we are seeing specialty medicines like Sun Pharma જે specialty medicines માં છે અને Cadila જે branded માં છે. So these companies are going to have their own price command. So એટલે they can pass on the price hike equivalent to the cost they are facing. So probably generic companies જે હશે the price erosion was because of the stock pile up. So probably this kind of piling of stocks would not be seen in the Q2 and therefore એ લોકો થોડોક price pass on કરી શકે છે. પણ that again remains a wait and watch. પણ મને લાગે છે કે massive price erosion એ લોકોએ જોયું હતું in Q1 to the extent of higher single digits. Probably that should come down to now mid single digits. So probably 4 to 5% જેવું price erosion થઈ શકે છે in Q2 but not as deep as 9 to 10%. તો એટલે મને લાગે સિક્વન્શિયલ બેસિસ પર રિઝલ્ટ સારું આવવું જોઈએ. પણ ડેફિનેટલી બીકોઝ ઓફ ધ લો બેઝ ઇફેક્ટ એન્ડ ઓલ Q1 લાસ્ટ યર Q2 થી રિઝલ્ટ થોડુંક એટલું બધું સારું નહીં આવી શકે. પણ that would again be compensated in lower advertisement expenses and a lower employee cost. So I think overall it would be nullified and at EBITDA level probably we might see a good increase, probably decent increase of 50-60 bips on a sequential basis. ફોરમ લાસ્ટલી કયા સ્ટોક્સ આને લઈને આપ અત્યારે રડાર ઉપર રાખવાનું કહેશો? તો હું બ્રાન્ડેડ જે ફાર્મા કંપનીઝ છે એ હું અત્યારના રેડાર પર રાખીશ બીકોઝ ડેફિનેટલી એ લોકો પ્રાઇસ કમાન્ડ કરી શકે છે. સો કંપનીઝ લાઈક સન ફાર્મા છે એન્ડ કેડિલા છે. So these kind of companies are into branded side and they are into niche medicines, niche therapies. So એટલે આ બે સ્ટોક્સ હું અત્યારના રેડાર પર રાખીશ અને હું API સેગમેન્ટ ને પણ અત્યારના રેડાર પર રાખીશ. So companies like BB's, Laurus Labs, these are good companies because again API મને નથી લાગતું આમાં because of this freight expense વધારે impact થવું જોઈએ because they all definitely go by the air travel and not by the sea route. So અને ઉપરથી they have most of these companies DB's એ લોકો 50% comes from CDMO જ્યાં again એ લોકોને price good command કરી શકે છે and they are into niche molecules. So DB's, Laurus Lab from the API space, formulation space માંથી હું Sun Pharma અને Cadila recommend કરીશ આ ચાર સ્ટોક.